नजर करीशुं महत्वपूर्ण समाचारो पर। तो जेतपुर सदस्ये ऊंचा पद मामले अरजी आपी छे। तालुका पंचायत सदस्ये मंडलिकपुर ग्राम पंचायत में आ अरजी आपी छे। सरपंच द्वारा उधारी भ्रष्टाचार आचरवाना आक्षेप करवामां आव्या छे। मंडलिकपुर सरपंच ने अगाउ पद भ्रष्ट करवामां आव्या हता, फरी सत्ता पर आवतानी साथे ज रोड में भ्रष्टाचार करियाना आक्षेप करवामां आव्या छे। तालुका पंचायत सदस्ये आक्षेप साथे तमाम प्रकारना पुरावा पण रजू कर्या हता। बांधकाम शाखाना अधिकारी पण भ्रष्टाचारमां सामेल होवाना आक्षेपो करवामां आव्या छे। ત્યારે ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા લોકો સામે કાર્યવાહીની માંગ અરજીમાં કરવામાં આવી છે। જેતપુર સદસ્યે ઉચ્ચાપદ મામલે અરજી કરી છે, અરજી આપી છે। જેતપુર સદસ્યે ઉચ્ચાપદ મામલે તાલુકા પંચાયત સદસ્યે મંડલિકપુર ગ્રામ પંચાયતમાં આ અરજી આપી છે। સરપંચ દ્વારા ઉધારી ભ્રષ્ટાચાર આચરવાના આક્ષેપ મંડલિકપુર સરપંચને અગાઉ પદ ભ્રષ્ટ કરવામાં આવ્યા હતા, ફરી સત્તા પર આવતાની સાથે જ રોડમાં ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપ તાલુકા પંચાયત સદસ્યએ કર્યા છે। સાથે તમામ પ્રકારના પુરાવા પણ રજૂ કરવામાં આવ્યા છે। બાંધકામ શાખાના અધિકારી પણ ભ્રષ્ટાચારમાં સામેલ હોવાના આક્ષેપો અરજીમાં કરવામાં આવ્યા છે। ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા લોકો સામે કાર્યવાહીની માંગ પણ અરજીમાં કરવામાં આવી છે। આઠમા મહિનાની અંદર એ 358,000 ખર્ચે એક મંડલિકપુરની અંદર કાળુવદાના ઘર પાસે રોડ બનેલો હતો, જે અન્ય ફાઇલના તપાસ કરતાં એવું સામે આવ્યું કે એનો એ જ રોડ ફરીથી ચોપડા ઉપર, કાયદેસર તો નહીં પણ ચોપડા ઉપર 2022ના 5મા મહિનાની અંદર બનાવવામાં આવેલો છે અને કોઈપણ પ્રકારના કોઈ કાર્યવાહી વગર એના પેમેન્ટ પણ ચૂકવી દેવામાં આવેલું છે। તો આજે તાલુકા પંચાયતમાં જે પદાધિકારીઓ અધિકારીઓ બેઠા હોય, બાંધકામ શાખાના જે અધિકારીઓ હોય, આ બાબતે કોઈ ધ્યાન દોરેલું નથી કે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી કે આમાં સંડોવાયેલા હોય, તમારા શું આક્ષેપ? હવે સાહેબ, આમાં તો એવું હું કહી શકું કે પરફેક્ટ ના કહી શકે, પણ એટલું તો ચોક્કસ કે ભાઈ જે બાંધકામ શાખા છે એની 100% જવાબદારી છે કે જ્યાં કામ ચાલતું હોય ત્યાં જવું જોઈએ। ગામમાં એક જે રોડ બની ગયો છે 2021માં, ફરીવાર 2022માં રોડ આપેલો છે કોન્ટ્રાક્ટ અને રોડ બનેલો નથી એવો આક્ષેપ છે જે તાલુકા પંચાયતના સદસ્ય, આ બાબતે શું કહેશો? અરજી આપેલી છે હવે તાલુકાના સદસ્ય જિગ્નેશભાઈ રાદડિયાની રજૂઆત છે કે 2021માં જે રોડ બન્યો એ જ ફરીથી બનાવેલ છે એવી રજૂઆત કરી છે। હવે આ બાબતે ફરીથી તપાસ કરાવી, સ્થળ તપાસને રેકોર્ડ તપાસ અને જે કોઈ જવાબદાર હશે તેની સામે કાયદેસરના પગલાં ભરવામાં આવશે તાલુકા પંચાયત તરફથી। તો ખરેખર આ રોડ છે તો એમાં જેને એસઓને ધ્યાન દેવાનું હોય છે, આ રોડ ફરીવાર બનતો હોય તો બિલે પણ મંજૂર કરી દેવામાં આવ્યા છે, તો આ બાબતે જે કર્મચારીઓ પણ આમાં સંડોવાયેલા હોય તેની પર શું પગલાં લેવામાં આવશે? એટલે જે કોઈ પણ આમાં